કેમ છો મારા વાલા મિત્રો? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમને ઘરગથ્થુ ઉધરસ અને ખાંસીનું નિવારણ માટેની પ્રક્રિયાઓ બતાવીશ. તો સૌપ્રથમ પ્રક્રિયા છે જેમાં આપ એક કાંદો લો અને 1 ચમચી તેનો રસ કાઢી લો. પછી તેમાં 1 ચમચી મધ ભેળવીને પીવો. તેનાથી જેટલી પણ જૂની ખાંસી હશે તે મટી જશે. હવે બીજી પદ્ધતિ, તેમાં 1 ચમચી આદુના રસમાં 4 ગણું મધ ભેળવીને ચાટવાથી પણ ઉધરસ મટે છે. હવે ત્રીજી પ્રક્રિયા, તેમાં લવિંગને મોંમાં રાખી ચૂસવાથી પણ ઉધરસ મટે છે. હવે ચોથી પ્રક્રિયા, જેમાં દ્રાક્ષ અને સાકરને મોંમાં રાખી ચૂસવાથી પણ ઉધરસ મટે છે. છેલ્લી પ્રક્રિયા, જેમાં નવસેકા પાણી સાથે અજમો ખાવાથી પણ ખાંસી મટે છે. તો તમને બતાવેલી તમામ 5 પ્રક્રિયા સવારે ભૂખ્યા પેટે કરવાથી ખૂબ વધુ તેનો ફાયદો મળે છે અને જૂની ખાંસી તેમજ નાના બાળકો અને વૃદ્ધ વયના બાળકોની થતી ખાંસી પણ આમાંથી મુક્તિ મળે છે. તો આ હતા આપણા આજના ઇન્ગ્રેડિયન્ટ્સ.